नमस्कार विद्यार्थी मित्रों, समर्पण टेक्नो स्कूल यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करूँ छू। छेल्ले आपणे एक सरस मजानो प्रश्न भण्या था अने ए ज प्रश्न जे छे एनी अंदरथी केटलाक शॉर्ट क्वेश्चन आपेला छे। ए शॉर्ट क्वेश्चननो पण आपणे पहेला अभ्यास करी लईए अने पछी आगळना टॉपिक उपर आपणे जईए। सौथी पहेलो प्रश्न छे, भूमि के माटीनुं निर्माण केवी रीते थाय छे? तो आ सरल प्रश्न छे, ए आपणे जोयो छे आगळना टॉपिकमां शुं, तो के आ माटी अथवा तो भूमिनुं निर्माण केवी रीते थाय, एटले के जमीन भूमि अथवा तो माटी जेने आपणे कहीए छीए बने छे कई रीते? तो सीम्पल आपणे भणी गया छीए के सौथी पहेला पत्थरो हशे, એ પથ્થરોનું વિઘટન થશે, મતલબ કે પથ્થરો તૂટશે, એની અંદરથી નાના પથ્થરો બનશે, એ નાના પથ્થરો પણ આ તૂટવાની જે ક્રિયા થાય છે એ કેટલાક પરિબળો એના ઉપર આધાર રાખતા હોય છે। ઓકે, તો આ પરિબળો કયા કયા છે? તો કે સૌથી પહેલાં તો આપણે જોયું સૂર્યપ્રકાશ છે। બીજું પરિબળ કયું છે? તો કે પવન છે। પછી પાણી છે। આ બધા જ પરિબળો છે એના ઉપર અસર કરે છે અને એ અસરને કારણે મોટા પથ્થરો અથવા તો મોટા પહાડ છે એની અંદરથી નાના પથ્થરોનું નિર્માણ થશે અને ત્યાર પછી ધીમે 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 એને નાના નાના માટીના સ્વરૂપમાં અથવા તો કણના સ્વરૂપમાં એ નિર્માણ પામશે અને એની અંદરથી ભૂમિ અથવા તો માટી અથવા તો જમીન કે જેનું નિર્માણ થાય છે। ઓકે, આ રીતે માટીનું અથવા તો ભૂમિનું નિર્માણ થાય। બીજી રીતે તમારે કેવું હોય તો તમે કહી શકો છો કે સૌથી પહેલાં કેટલાક એવા સજીવો છે એનું નિર્માણ થશે અને ત્યાર પછી ધીમે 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 ત્યાં મહાકાય સજીવો છે એ વસવાટ કરવા આવશે અને એની ફળદ્રુપતા જમીનની વધારવાનું કાર્ય કરશે। ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે ભૂમિનું શરણ એટલે શું? તો કે ભૂમિનું શરણ એટલે કે ભૂમિનું ધોવાણ જે થાય છે એને ભૂમિનું શરણ કહીએ છીએ। ધોવાણ એટલે શું? તો કે જેટલા લેયરની અંદર માટી અથવા તો જમીન કે અથવા તો ભૂમિ જે આવેલી છે એ લેયરની અંદર જે ઉપરના લેયર છે કે જે ફળદ્રુપ હોય છે, જમીનની ફળદ્રુપતા જાળવવાનું કાર્ય કરે છે અને જો એની અંદર ઘટાડો થાય તો એને આપણે ભૂમિનું શરણ અથવા તો ભૂમિનું ધોવાણ કહીએ છીએ। ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, શરણને રોકવા, શરણ એટલે શું તમને ખ્યાલ છે? તો કે ધોવાણ। ધોવાણને રોકવા અને ઓછું કરવા માટે કઈ કઈ રીતો છે? સૌથી પહેલાં એ તમે સમજી લેજો કે વનસ્પતિના મૂળ છે એ જમીનની અંદર એક ઝાડા સ્વરૂપે આવેલા છે અને એ જમીનનું ધોવાણ અટકાવવાનું કાર્ય કરે, ખૂબ જ અગત્યનું કાર્ય કરે છે, બરાબર? એટલા માટે સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે, એટલે મેં તમને કીધું છે કે જમીનમાં વનસ્પતિઓ જો ઉગતી હોય, ઉગાડેલી હોય તો એવી જમીનનું શરણ એટલે કે ધોવાણ છે એ ઓછું થતું હોય છે। જે વનસ્પતિઓ વગરની ભૂમિ છે, જમીન છે, એની અંદર ધોવાણ વધારે પ્રમાણમાં થાય છે। એટલે આપણે ખેતીવાડીનો જે એરિયો છે, વિસ્તાર છે, એની અંદર એટલે કે આપણી વાડીની આજુબાજુ એવા વૃક્ષો ઉગાડીએ છીએ કે જેથી કરીને ભૂમિ એટલે કે માટીનું ધોવાણ કે શરણ થતું નથી। ઓકે, ત્યાર પછીનો ટોપિક છે, એ ટોપિક ઉપર સીધે સીધા હવે આપણે જઈએ છીએ। જૈવ ભૂ રાસાયણિક ચક્રો આપેલા છે, એની અંદર નાઇટ્રોજન ચક્ર આવી જશે, પછી કાર્બન ચક્ર આવી જશે અને ઓક્સિજન ચક્ર, અને ખૂબ જ અગત્યનું છે એ જલચક્ર। જલચક્રથી આપણે શરૂઆત કરવાના છીએ, એટલે જલચક્ર, પછી નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્ર અને છેલ્લે આવશે ઓક્સિજન ચક્ર। એટલે કે વાતાવરણની અંદર કેટલા ઘટકો છે એ જાય છે અને ફરી પાછા એ આપણને
સ્થળ જ એટલે કે જમીન ઉપર પ્રાપ્ત થાય છે. તો એ આખું ચક્ર સ્વરૂપે જે ક્રિયા થાય છે એટલે કે નાઇટ્રોજન વાયુ હશે, ઓક્સિજન હશે, કાર્બન ડાયોક્સાઇડ હશે, તો એ ચક્ર સંપૂર્ણ રીતે એટલે કે વાતાવરણમાં જાય છે, વાતાવરણમાંથી ફરી પાછા કેટલાક સજીવો ઉપયોગ કરે છે. તો એ આખું ચક્ર કઈ રીતે પૂર્ણ થાય છે તો એની વાત કરવાની છે જૈવ ભૂરાસાયણિક ચક્રની અંદર. બરાબર, તો હવે તમને ખ્યાલ આવ્યો હશે કે જૈવ ભૂરાસાયણિક ચક્રો એટલે કયા ચક્રની વાત કરે છે, તો કે પાણી હશે, વાયુઓ હશે, એ બધા જ ક્રમશઃ ફરતા રહે છે. કોની કોની વચ્ચે? તો કે વાતાવરણ અને સૌથી પહેલાં જે સજીવો વસવાટ કરે છે એ વાતાવરણ અને જે આપણું સ્થળ જ જમીન વિસ્તાર છે એની વચ્ચે જે વાયુ પાણી એની વહન થાય છે એ ચક્રનો આપણે એની અંદર અભ્યાસ કરવાનો છે. ઓકે, કુલ ટોટલ જે ચક્રો આપેલા છે એનો આપણે ક્રમશઃ અભ્યાસ કરશું. જીવાવરણના જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચેની આંતરક્રિયા જીવાવરણને ગતિશીલ અને સ્થાયી બને છે. જીવાવરણના હવે જોજો શબ્દની સમજૂતી હું તમને આપતો જાઉં છું સાથે સાથે. જીવાવરણના જૈવિક અને અજૈવિક ઘટકો, તો કે જૈવિક ઘટકો એટલે શું? તો કે સજીવો. અજૈવિક ઘટકો તો કે નિર્જીવો. બરાબર, તો એ સજીવો અને નિર્જીવો જે ઘટકો આવેલા છે એની વચ્ચેની જે આંતરક્રિયા થાય છે એ જીવાવરણને ગતિશીલ અને સ્થાયી બનાવે છે. ગતિશીલ એટલે શું? તો કે એક ઘટક છે એ બીજા સ્વરૂપની અંદર પ્રવેશ કરે છે અથવા તો વાતાવરણની અંદરથી જલાવરણમાં, જલાવરણથી મૃદાવરણની અંદર, આમ જલાવરણ, વાતાવરણ અને મૃદાવરણ વચ્ચે એ ક્રમશઃ ફરતા રહે છે. તો કઈ રીતે ફરતા રહેતા હશે? આંતરક્રિયા દ્વારા જીવાવરણના વિવિધ ઘટકો વચ્ચે પદાર્થ અને ઉર્જાનું સ્થળાંતરણ થાય છે. હમણાં શબ્દની સમજૂતી મેળવી, વાતાવરણમાંથી જલાવરણમાં, જલાવરણમાંથી મૃદાવરણમાં, પણ આ જે ઘટકો વચ્ચે પદાર્થ અને ઉર્જાનું સ્થળાંતરણ થાય છે આવો આપણે જોઈએ કે તે કઈ કઈ ક્રિયાઓ છે જે સંતુલનને જાળવી રાખે છે. ઓકે, તો આપણે ક્રમશઃ હવે એનો અભ્યાસ કરીએ છે. સૌથી પહેલું આપેલું છે જલચક્ર. જલચક્રનો આપણે અભ્યાસ હવે ક્રમશઃ કરીએ છીએ. આપણે જોયું છે કે જળાશયોમાં પાણીનું બાષ્પીભવન અને પછી સંઘનન કે સંગઠન થયા બાદ વરસાદ કેવી રીતે થાય છે. સૌથી પહેલાં હું તમને કહી દઉં કે પૃથ્વી ઉપર ત્રણ ભાગનું પાણી આવેલું છે. હવે આ ત્રણ ભાગનું પાણી છે એ જે સમુદ્રની અંદર સંગ્રહિત થયેલું છે કે જે ખારા પાણીનો આપણે ઉપયોગ કરતા નથી. ત્યાર પછી જોવા જઈએ તો એ જે સમગ્ર જીવાવરણની અંદર એટલે કે જેને આપણે મૃદાવરણ કહીએ, જમીન કહીએ છે, તો એ જમીનનો હિસ્સો એટલે કે ભાગ ખૂબ જ ઓછો આવેલો છે. બરાબર, ત્રણ ભાગની અંદર એટલે કે 75% છે એ પાણી છે ખારું પાણી છે, 25% જ ખાલી જમીન વિસ્તાર છે. તો આ જમીન વિસ્તારની અંદર જે સજીવો વસવાટ કરે છે એ પાણીની પ્રાપ્તિ કઈ રીતે કરે છે અને એ પ્રાપ્ત ફરી પાછું પુનઃ કઈ રીતે થાય છે એની વાત કરવાની છે. આ ટોપિકની અંદર આપણે જોયું કે જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન અને પછી સંગનન, જળાશય હશે એના ઉપર સૂર્યના કિરણો પડશે એટલે જળાશયની ઉપરની સપાટી ગરમ થવાના કારણે પાણી છે એનું બાષ્પીભવન થશે એટલે કે વરાળ સ્વરૂપે, બાષ્પ સ્વરૂપે એ વાતાવરણની અંદર ઉમેરાશે. અને પછી સંગ્રહની ક્રિયા, વરસાદ કેવી રીતે પડે છે એ આપણે આ ટોપિક આગળ ભણ્યા છે. તો એ સંગ્રહન કે સંગઠન થયા બાદ, વાદળો બંધાયા બાદ વરસાદ આપણને, વરસાદ સ્વરૂપે આ પાણી છે એ પાછું પ્રાપ્ત થાય છે. પરંતુ આપણે દરિયા અને મહાસાગરોને સુકાઈ જતા જોયા નથી, તો
कई रीते पानी आ जलाशयों में पाछू आवे छे तो के सौथी पहला ए बाष्प स्वरूपे वातावरण नी अंदर उमेराय छे वातावरण नी अंदर थी वादळा बंधाय संघनन नी क्रिया थाय अने ई फरी पाछू अपने वरसाद स्वरूपे प्राप्त थाय के लोग बरफ स्वरूपे प्राप्त थाय तो ई बरफ धीमे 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 ओगळशे नदी में आवशे तलाव में आवशे सरोवर में पाणी आवशे अने अंते केटलुक पाणी छे ई समुद्रनी અંદર ઉમેરાશે તો આ રીતે સમુદ્રની અંદર પાણી છે એ ફરી પાછું આવી જશે આ પૂર્ણ પ્રક્રિયામાં જેમાં પાણીમાંથી પાણીની બાષ્પ બને છે અને વરસાદના સ્વરૂપમાં પૃથ્વીની સપાટી પર પડે છે અને પછી નદીઓના દ્વારા સમુદ્રમાં પહોંચે છે આને જલચક્ર આપણે કહીએ છીએ આ ચક્ર એટલું સરળ નથી કે જેટલું વ્યક્ત કરાયું છે એટલે કે આ એકદમથી સરળ સ્વરૂપે મેં તમને સમજાવ્યું છે કીધું છે પણ એટલું સરળ છે નહીં તે સમગ્ર પાણી જે પૃથ્વી પર આવે છે તે તરત જ સમુદ્રમાં જતું રહેતું નથી એમાંથી કેટલુંક પાણી જમીનમાં શોષાઈ જાય છે અને કેટલુંક છે એ જળાશયોની અંદર સંગૃહિત થાય છે કેટલુંક નદીઓની અંદર સંગૃહિત થાય છે અને કેટલું પાણી જમીનની અંદર શોષાઈને ફરી પાછું આપણને ભૂગર્ભ જળ સ્વરૂપે પ્રાપ્ત થાય છે ભૂમિય જળનો ભાગ બની જાય છે એટલે કે જમીનની અંદરથી આપણને પાણી પ્રાપ્ત થાય એનો ભાગ બની જાય છે કેટલોક ભૂમિય જળ ઝરણાઓ દ્વારા સપાટી પર આવે છે અથવા આપણે આપણા રોજિંદા વ્યવહારો કે ઉપયોગ માટે કૂવાઓ અને ભૂગર્ભીય કૂવાઓની મદદથી સપાટી પર પાણીને લાવીએ છીએ અને એ પાણીનો આપણે ઉપયોગ કરીએ છીએ તો કે સજીવોને જીવંત રહેવા માટે આ મીઠા પાણીની જરૂરિયાત પડતી હોય છે સજીવોની વિવિધ ક્રિયાઓમાં સ્થળચર જીવજંતુઓ અને વનસ્પતિઓ પાણીનો ઉપયોગ કરે છે આ ખૂબ જ અગત્યનું છે દરેક સજીવો છે ને એને જીવંત રહેવા માટે પાણીની જરૂરિયાત છે જો પાણી મીઠું પાણી પ્રાપ્ત ન થાય તો સજીવો જીવંત રહી શકે નહીં એ મૃત્યુ પામે છે એટલા માટે પાણીની એને તાકી જરૂરિયાત પડે છે અને એક એના પછી આકૃતિ આપેલી છે એ આકૃતિ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ સૌથી પહેલાં સપાટીય જળ એ સમુદ્રનું હશે આ સાઈડમાં તમે જોશો તો સૌથી પહેલાં સપાટીય જળ લખેલું છે તો એ પાણી છે હવે એ દરિયાનું પાણી હોય નદીનું હોય તળાવનું હોય કે સરોવરનું હોય એ પાણી છે એના ઉપર સૂર્યના કિરણો પડશે એ પાણી ગરમ થશે પાણી ગરમ થશે એટલે એ બાષ્પ સ્વરૂપે વરાળ સ્વરૂપે એ ધીમે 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 વાતાવરણની અંદર ઉમેરાશે હવે વાતાવરણની અંદર ઉમેરાશે એટલે કે વાદળો બંધાશે સંઘનનની ક્રિયા થશે અને એ પાણી આપણને વરસાદ સ્વરૂપે અથવા તો બરફ સ્વરૂપે પ્રાપ્ત થશે હાલો એક બાજુનો ભાગ છે એ પૂરો થઈ ગયો સપાટીય જળ જમીન ઉપર જે પાણી આવેલું છે એ પાણીની વાત હતી એ થઈ ગયું ત્યાર પછી એના સિવાય પણ બાષ્પ સ્વરૂપે કેટલીક વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થશે પોતે ખોરાક તો બનાવશે જ પણ એના લીલાપણો છે એની અંદરથી પણ કેટલુંક પાણી છે એ બાષ્પ સ્વરૂપે વાતાવરણની અંદર એ ગુમાવે છે ઉત્સર્જિત કરે છે બાષ્પોત્સર્જન કરે છે અને એ બાષ્પ સ્વરૂપે વાતાવરણની અંદર જે પાણી જાય છે એ ફરી પાછું વાદળો બંધાય સંગનનની ક્રિયા થાય અને વરસાદ સ્વરૂપે આપણને અથવા તો બરફ સ્વરૂપે પાછું આપણને પ્રાપ્ત થાય છે ત્યાર પછી આગળ વર્ષો એટલે એક પ્રાણીની આકૃતિ દોરેલી છે તો કે દરેક પ્રાણીઓ છે એને જીવંત રહેવા માટે શ્વસનની ક્રિયા જરૂરી છે અને શ્વસનની ક્રિયા દ્વારા પ્રાણીઓ છે એ વાતાવરણની અંદર બાષ્પ સ્વરૂપે એ પોતે પાણી ગુમાવતા હોય છે જો આ વરાળ સ્વરૂપે બાષ્પ સ્વરૂપે પાણી ગુમાવે તો એ વાતાવરણમાં ઉપર જશે અને એમાંથી વાદળો બંધાશે અને ફરી પાછા એ સંગ્રહની ક્રિયા દ્વારા આપણને પૃથ્વી ઉપર પાણી એટલે કે સ્થળ જ
જમીન ઉપર આપણને ફરી પાછો પ્રાપ્ત થશે. આ રીતે આખું એક ચક્ર બને છે, એટલે કે જમીન ઉપરથી વાતાવરણમાં, વાતાવરણમાંથી ફરી પાછું જમીન ઉપર, જમીન ઉપરથી એનો ઉપયોગ થઈને ફરી પાછું વાતાવરણમાં, વાતાવરણમાંથી ફરી પાછું એ જમીનની અંદર આપણને પ્રાપ્ત થાય છે. તો વરસાદ સ્વરૂપે કેટલું પાણી આપણને પ્રાપ્ત થાય, તો એમાંનું કેટલું પાણી છે એ ભૂગર્ભીય જળ એટલે કે જમીન દ્વારા એનું શોષણ થાય છે, અને એ જે ભૂગર્ભીય જળ છે એનો આપણે ઉપયોગ કરીએ છે. વનસ્પતિઓ ઉપયોગ કરે, પ્રાણીઓ ઉપયોગ કરે, દરેક જીવ કે જેને જીવંત રહેવા માટે મીઠા પાણીની જરૂરિયાત છે એ બધા જ પાણીનો ઉપયોગ કરે છે. હવે એની પ્રાપ્તિ કઈ રીતે કરીએ એ આપણા ઉપર આધાર રાખે છે, એટલે કે બોરવેલ દ્વારા, કૂવા દ્વારા, નદીમાંથી, તળાવમાંથી, સરોવરમાંથી કઈ રીતે પાણીની પ્રાપ્તિ થાય જે તે સજીવો ઉપર આધાર રાખે છે. ચાલો આપણે જલચક્રમાં પાણીનું શું થાય છે અથવા કેવી રીતે વહન પામે છે તે વિશે વિચાર કરીએ. જેમ કે આપણે જાણીએ છીએ કે પાણી ઘણા બધા પદાર્થોને ઓગાળવા કે દ્રાવ્ય કરવા માટે સક્ષમ છે, એટલે કે પાણીમાં ઘણા બધા પદાર્થો દ્રાવ્ય બને છે. દ્રાવ્ય થવાવાળા ખનિજો પરથી જ્યારે પાણી પસાર થાય છે ત્યારે તેમાં આમાંથી કેટલાક ખનિજ પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે, એટલે કે પાણી છે એ બધા જ દ્રવ્યો છે એને ઓગાળવાનું કાર્ય કરે છે. એટલે કે ઘણા બધા પદાર્થો છે એને પાણીની અંદર ઓગળી જતા હોય છે અને ઓગાળવાનું સરસ મજાનું એ પાણી કાર્ય કરે છે. આપણા શરીરની અંદર પણ કેટલીક પેશીઓ છે એની અંદર કેટલાક ન્યુટ્રિયન્ટ્સ, કેટલાક ઘટકો છે એ પાણીની અંદર દ્રાવ્ય થાય સૌથી પહેલાં, અને એ પાણીનો ઉપયોગ આપણું શરીર કરે છે. આ રીતે એ ન્યુટ્રિયન્ટ્સ આપણને પ્રાપ્ત થતા હોય છે. આ જ રીતે નદી ઘણા બધા પોષક તત્વોને સપાટીથી સમુદ્ર કે દરિયામાં લઈ જાય છે, અને તેઓનો ઉપયોગ દરિયાઈ સજીવો દ્વારા થાય છે. નદી હશે, તળાવ હશે, એની અંદરથી આ પાણી છે એ વહેતું જશે, એના કારણે પોષક દ્રવ્યો છે એનું વહન થશે, અને વહન થઈ અને એ બધા જ સમુદ્રની અંદર પહોંચાડી દેશે, જેના કારણે સમુદ્રની અંદર વસવાટ કરતા સજીવો છે એનો સારી રીતે ઉપયોગ કરી શકે, જીવંત રહી શકે છે અને સરસ રીતે પોતાનું જીવનચક્ર પૂર્ણ કરે છે. તો આ લેક્ચરની અંદર આપણે એટલે સુધી રાખીએ, અને હવે પછીના લેક્ચરની અંદર નાઇટ્રોજન ચક્રનો અભ્યાસ કરશું, અને ત્યાર પછી આવશે કાર્બન ચક્ર અને ઓક્સિજન ચક્રનો આપણે અભ્યાસ કરશું. તો એટલે સુધી આપણે રાખીએ છીએ.